Hello everyone. Welcome back to one more online lecture for the chapter Piecemeal Distribution of Cash. So in this chapter we have done some basic concepts in the last session. Today we are going to focus on method 1, which is surplus capital method. So let's start. Now under this method, cash is first paid to partner who have surplus capital amongst all the partners. હવે જો મેથડ જે છે એ બંને મેથડનો ડિફરન્સ ક્યાંથી પડશે? જ્યારે પાર્ટનરને કેપિટલ રીપે કરવાની થશે ત્યારે મેથડ અલગ અલગ થશે. એધર ઇટ્સ અ સરપ્લસ કેપિટલ મેથડ ઓર મેક્સિમમ લોસ મેથડ. એનાથી આગળ જે પેમેન્ટ આપણે કરીશું, ડિઝોલ્યુશન એક્સપેન્સ પે કરવાનું હોય, થર્ડ પાર્ટી લાયબિલિટીઝ પે કરવાની હોય, પાર્ટનર્સ વાઇફ્સ લોન, પાર્ટનર્સ લોન, આ બધાનો જે કન્સેપ્ટ છે in both the methods are same, but when the case is to return partners capital ત્યારે મેથડ ચેન્જ થશે. તો સરપ્લસ કેપિટલ મેથડમાં જે પાર્ટનરની સરપ્લસ કેપિટલ હોય, વધારે કેપિટલ હોય, એને આપણે પેમેન્ટ પહેલાં કરવાનું છે. The profit or loss at the time of dissolution must be as per their profit sharing ratio. હવે પ્રોફિટ શેરિંગ રેશિયો મુજબ જો પ્રોફિટ એન્ડ લોસ હોવો જોઈએ, it means that their capital must be according to profit sharing ratio. જો નફો કે નુકસાન નફા નુકસાન ગુણોત્તર પ્રમાણે છે, એનો મતલબ એવો કે કેપિટલ પણ પ્રોફિટ શેરિંગ રેશિયોમાં હોવી જોઈએ. If capital of partners are not in their profit sharing proportion, it means that some of the partners have contributed less capital while some of them contributed more. For example, ત્રણ ભાગીદાર છે, નફા નુકસાનનું પ્રમાણ 1:1:1 હોય તો ત્રણેયની કેપિટલ કેવી હોવી જોઈએ? સેમ હોવી જોઈએ. જો વધારે ઓછી કેપિટલ હોય એનો મતલબ એવો કે એક પાર્ટનર વધારે કેપિટલ લાવે છે, બીજા પાર્ટનર કંઈક ઓછી કેપિટલ લાવે છે. Look at here. There are three partners A, B and C sharing profit and loss in 1:1:1. Capital contributed by A 10,000 rupees, B 12,000 rupees and C 15,000 rupees. Now see here. Profit sharing is 1:1:1. It means equal. But capital is 10,000, 12,000 and 15,000. See here. In this, Mr. B and Mr. C have some more capital, that is 2,000 and 5,000. હવે એ 10,000 લાવે છે, એનો મતલબ એવો કે બી અને સી એ પણ 10,000 લાવવી જોઈએ જો નફા નુકસાનનું પ્રમાણ ધ્યાનમાં રાખીએ તો. ક્લિયર? તો અહીંયા વધારે કેપિટલ કોણ લાવે છે? બી અને સી. હવે જો આ એક્ઝામ્પલમાં એકદમ ક્લિયર ખબર પડે છે કે બી અને સી વધારે કેપિટલ લાવે છે, બટ અમુક વખતે ખબર પડશે નહીં. સી હિયર 10,000 that is a base. તો ત્રણેય પાર્ટનરે કેપિટલ કેટલી લાવવી જોઈએ એઝ પર પ્રોફિટ શેરિંગ રેશિયો? 10,000. તો અહીંયા બી અને સીની કેપિટલ કંઈક વધારે છે. For some instances we can easily find out partners with least capital and more capital. અહીંયા લિસ્ટ એટલે ઓછી કેપિટલ. અમુક એક્ઝામ્પલમાં ક્લિયર કટ આપણે આઈડેન્ટિફાઈ કરી શકશું કે XYZ પાર્ટનર ઓછી લાવે છે, XYZ પાર્ટનર વધારે લાવે છે. બટ સમટાઈમ્સ ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ફાઇન્ડ આઉટ ડાયરેક્ટલી ફાઇન્ડ આઉટ કરી શકાશે નહીં. ક્લિયર? સો એટ ધેટ ટાઈમ વી હેવ ટુ ફોલો અ સ્પેસિફિક મેથડ. જ્યારે ડાયરેક્ટલી ન મળી શકતું હોય તો આપણે એક સ્પેસિફિક મેથડ ફોલો કરવાની છે, એન્ડ દેટ ઇઝ ધી ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ સરપ્લસ કેપિટલ મેથડ ફોર ફાઇન્ડિંગ આઉટ પાર્ટનર વિથ સરપ્લસ કેપિટલ ઓર લિસ્ટ કેપિટલ. ફોલોઈંગ કેલ્ક્યુલેશન્સ આર નેસેસરી. નંબર 1, કેલ્ક્યુલેટ કેપિટલ ફેક્ટર ઓફ ઓલ થ્રી પાર્ટનર્સ. કેવી રીતે કેલ્ક્યુલેટ કરવાનો છે એ આપણે આગળ જોઈશું. કેલ્ક્યુલેટ ફર્સ્ટ લેવલ સરપ્લસ with the help of proportionate capital. Calculate capital factor for remaining two partners and calculate final surplus with the help of proportionate. હવે આ શું છે?
હાલ પૂરતું તમને આમાં કાંઈ સમજાયું નહીં હોય, બટ વી હેવ ટુ ફોકસ ઓન capital factor. We have to focus on capital factor. Now, what is capital factor? જો ધ્યાનથી સમજવાની કોશિશ કરજો. What is capital factor? Capital factor can be calculated with the help of dividing actual capital by share in profit. Actual capital includes addition of reserve and deduction of withdrawals. જેમ આપણે પ્રેક્ટિકલ એક્ઝામ્પલ કરીશું એટલે તમને આ સમજાઈ જશે. હવે કેપિટલ ફેક્ટરનો યુઝ શું? કેપિટલ ફેક્ટર ઇઝ ટુ બી યુઝ ટુ આઈડેન્ટિફાય લિસ્ટ કેપિટલ પાર્ટનર. અહીંયા કેપિટલ ફેક્ટરનો ઉપયોગ ફક્ત ને ફક્ત કયા પાર્ટનરની કેપિટલ ઓછી છે એ શોધવાનો છે. The partner having least capital is taken as a base, and by taking base we have to calculate proportionate capital. તો સૌથી પહેલા કેપિટલ ફેક્ટર શોધવાનું છે, જે કેપિટલ આપેલી હશે ડિવાઇડેડ બાય શેર ઇન પ્રોફિટ. જેનો કેપિટલ ફેક્ટર ઓછો એ પાર્ટનરની કેપિટલને બેઝ કેપિટલ તરીકે લેવાની છે. નફા નુકસાનના પ્રમાણમાં આપણે ત્રિરાશિ કરીને પ્રપોર્શનેટ કેપિટલ શોધવાની છે. So this is the important portion of surplus capital method. હવે આપણે 2-3 પ્રેક્ટિકલ એક્ઝામ્પલ કરીશું કે જ્યાં ફક્ત આપણે સરપ્લસ શોધીશું. First, we will identify partner with least capital with the help of capital factor. ઓછી કેપિટલ કોની છે એના માટે કેપિટલ ફેક્ટરનો ઉપયોગ થશે. And then we will calculate the surplus capital. Done? So, let's do it. Raja, Ram and Mohan are partners sharing profit and loss in 2:2:1. The capital of partners are as follows. Raja 25,000, Ram 32,000, Mohan 15,000. Prepare a statement of surplus capital. તો આ આપણું એક્ઝામ્પલ એકદમ ઇઝી છે. સરપ્લસ કેપિટલ શોધવા માટે બે વસ્તુની રિક્વાયરમેન્ટ, એક પ્રોફિટ શેરિંગ રેશિયો, બીજું કેપિટલ. તો અહીંયા આપણે જોઈએ તો ઓછી કેપિટલ કોની છે? જો અમાઉન્ટને ધ્યાનમાં રાખીએ તો 15,000, પણ આપણે ડાયરેક્ટલી અમાઉન્ટ ધ્યાનમાં રાખીને સીધો જવાબ નથી આપવાનો. જ્યારે તમને પૂછવામાં આવે કયા પાર્ટનરની કેપિટલ ઓછી, ત્યારે આપણે કેપિટલ ફેક્ટર શોધવાનું છે. શું શોધવાનું છે? કેપિટલ ફેક્ટર. તો અહીંયા આપણે સ્ટેટમેન્ટ ઓફ સરપ્લસ કેપિટલ જે તૈયાર કરીએ, ફોર ધેટ ફર્સ્ટ વી હેવ ટુ એડ રિઝર્વ્સ ટુ કેપિટલ, દેન વી હેવ ટુ કેલ્ક્યુલેટ કેપિટલ ફેક્ટર. જેનો કેપિટલ ફેક્ટર ઓછો, that partner is least capital partner. Then we have to find out proportionate capital, and we have to repeat these steps to find out surplus capital of the partner. સમજાયું? કોર પાર્ટ, ઇમ્પોર્ટન્ટ પાર્ટ, સેન્ટ્રલ પાર્ટ capital factor. હવે જો first we'll find out capital factor. See here, actual capital for Raja, Ram and Mohan is given. 25,000 for Raja, 32,000 for Ram, 15,000 for Mohan. Their profit sharing ratio is 2:2:1. પહેલા કેપિટલ ફેક્ટર શોધો. તો અહીંયા કેપિટલ ફેક્ટર 25,000 divided by 2, 32,000 divided by 2 and 15,000 divided by 1. તો અહીંયા કેપિટલ ફેક્ટર શું મળ્યો? ફોર રાજા 12,500, રામ 16,000, મોહન 15,000. તો કોનો કેપિટલ ફેક્ટર ઓછો છે? રાજાનો કેપિટલ ફેક્ટર ઓછો છે. એનો મતલબ એવો કે રાજા એ પાર્ટનર છે કે જેની કેપિટલ ઓછી છે. ક્લિયર? જો અમાઉન્ટને ધ્યાનમાં રાખશો તો મોહનની કેપિટલ ઓછી છે, બટ કન્સેપ્ટ કેપિટલ ફેક્ટરને ધ્યાનમાં રાખશો તો રાજાની કેપિટલ ઓછી છે. ડન? Now let's prepare. See here, capital factor of partner Raja is 12,500, which is lowest of all three partners. So capital of Raja is taken as base. Capital factor નો ફરીથી એકવાર રિપીટ કરીએ છીએ. કેપિટલ ફેક્ટરનો ઉપયોગ ફક્ત ને ફક્ત આઈડેન્ટિફાઈ કરવું કયા પાર્ટનરની કેપિટલ ઓછી છે. તો અહીંયા રાજાની કેપિટલ ઓછી છે. લેટ્સ પ્રિપેર અ સ્ટેટમેન્ટ ઓફ
surplus capital based on capital factor. See here, this is actual capital. Raja 25,000, Ram 32,000, Mohan 15,000. Now here we have to take Raja's capital as a base. જો રાજા 25,000 કેપિટલ લાવે છે તો 2:1 પ્રમાણે બીજા પાર્ટનર્સની કેપિટલ કેટલી થાય એ આપણે શોધવાનું. તો રાજાની કેપિટલ 2 ભાગ પર 25,000, તો રામના પણ 2 જ ભાગ છે નફા નુકસાન પ્રમાણમાં, સો એની 25,000. મોહનનો પાર્ટ 1, સો ફોર મોહન 12,500. બેઝ કેપિટલ પ્રમાણે બેઝ કેપિટલ જે આપણે લઈશું એને ધ્યાનમાં રાખીને બીજા પાર્ટનરની કેપિટલ નફા નુકસાન પ્રમાણે કેટલી થાય એને કહેવાય proportionate capital. Then we have to find out first level surplus 25,000 minus 25,000. રાજાની કેપિટલ ઓછી છે એટલે એમાં તો સરપ્લસ મળવાનું નથી. રામ ફર્સ્ટ લેવલ સરપ્લસ 7,000, મોહન 2,500. Now if you find out capital factor for Ram and Mohan, હવે જે આ 7,000 અને 2,500 વધે એનો કેપિટલ ફેક્ટર શોધીએ તો રામનો કેપિટલ ફેક્ટર 7,000 ભાગ્યા 2, મોહનનો કેપિટલ ફેક્ટર 2,500 ભાગ્યા 1. Capital divided by share in profit. So here list capital is Mohan. So મોહનની કેપિટલને આપણે બેઝ તરીકે લઈશું. તો 1 ભાગ પર 2,500, તો 2 ભાગ પર 5,000. So here surplus capital, final surplus is of Ram, that is 2,000. Clear? તો જ્યારે આપણે પેમેન્ટ કરીશું at that time first pay rupees 2,000 to partner Ram, આ 2,000 પહેલા ચૂકવવાના છે. પછી 5,000 અને 2,500 રામ અને મોહનને, and then we have to pay partners in their profit sharing ratio. આ કેવી રીતે કરવાનું છે જેમ આપણે પ્રેક્ટિકલ્સ આગળ કરતા જઈશું એમ તમને સમજાતું જશે. હાલ પૂરતું આપણે શું શીખીએ છીએ? પ્રિપેર અ સ્ટેટમેન્ટ ઓફ સરપ્લસ કેપિટલ ઓનલી. થોડું ઘણું ઓછું સમજાયું હશે, ડોન્ટ વરી, ધીરે ધીરે જેમ પ્રેક્ટિસ કરીશું એમ આપ ક્લિયર થઈ જશે. લુક એટ હિયર, we'll do one more example. Shivam, Shubham and Satyam are partners sharing profit and loss in 5:3:2. The capital of the partners are as follows. Shivam 1,25,000, Shubham 1 lakh, Satyam 50,000. Prepare a statement of surplus capital. ફરીથી એકવાર આ સેમ એક્ઝામ્પલ, કેપિટલની અમાઉન્ટ અલગ છે, પ્રોફિટ શેરિંગ રેશિયો અલગ છે. We have to find out first add reserves, કાંઈ છે નહીં. Calculate capital factor, identify list capital partner, find out proportionate capital and find out surplus capital. So let's do it here. Capital of Shivam 1,25,000, Shubham 1 lakh, Satyam 50,000. Profit sharing ratio 5:3:2. So now find out capital factor. 1,25,000 divided by 5, so 25,000. 1 lakh divided by 3, 33,333. 50,000 divided by 2, 25,000. હવે અહીંયા capital factor ઓછો કોનો છે? શિવમ એન્ડ સત્યમ. શિવમ એન્ડ સત્યમ. સો હિયર બંને પાર્ટનરની કેપિટલને આપણે બેઝ તરીકે લઈ શકીશું. કેપિટલ ફેક્ટર ઓફ પાર્ટનર શિવમ એન્ડ સત્યમ બોથ આર 25,000, વિચ ઇઝ લોવેસ્ટ ઓફ ઓલ થ્રી. બંનેનું લો છે. નાવ કેપિટલ ઓફ શિવમ ઓર સત્યમ, બેમાંથી કોઈ પણની કેપિટલ આપણે બેઝ તરીકે લઈશું એન્ડ વી વિલ કેલ્ક્યુલેટ સરપ્લસ કેપિટલ. Look at here. Prepare a statement of surplus capital. Actual capital 1,25,000, 1 lakh and 50,000. બેઝ તરીકે કોને લેવાનું છે?
કોઈપણની કેપિટલ શિવમ અથવા તો સત્યમની કેપિટલને બેઝ તરીકે લઈ લેવાની. 5 ભાગ પર 1,25,000 તો 3 ભાગ પર કેટલા? 75,000. 2 ભાગ પર 50,000. તો આ પ્રપોર્શનેટ કેપિટલ થઈ. માઇનસ કરીશું તો ડાયરેક્ટલી સરપ્લસ કેપિટલ મળશે ફોર શુભમ 25,000. ક્લિયર? મૂવિંગ ટુવર્ડ્સ another example. Hitesh, Mitesh and Rajesh are partners sharing profit and loss in 3:3:2. The capital of partner are Hitesh 75,000, Mitesh 50,000, Rajesh 25,000. The balance sheet showed 24,000 of general reserve. Prepare a statement of surplus capital. જો અહીંયા નવું આવ્યું, reserve આપેલું છે. So first we'll add this reserve to capital અને ત્યારબાદ capital factor ને શોધવાનું. So balance as per balance sheet 75,000, 50,000 and 25,000. In that add general reserve, નફા નુકસાનનું પ્રમાણ 3:3:2. So here 9,000, 9,000 and 6,000, that is to be added in capital as per balance sheet. તો આપણે કેપિટલમાં એડ કરીશું. So we'll get actual new capital for Hitesh 84,000, Mitesh 59,000, Rajesh 31,000. Find out capital factor. तो ये profit sharing ratio 3:3:2. So here 84,000 divided by 3, 28,000 capital factor for Hitesh, 59,000 divided by 3, 19,667 capital factor of Mitesh, and capital factor of Rajesh is 15,500. ત્રણેયમાંથી સૌથી ઓછો કેપિટલ ફેક્ટર રાજેશ, તો એની કેપિટલ ઓછી. એનાથી વધારે મિતેશ અને સૌથી વધારે હિતેશ. તો પહેલાં આપણે રાજેશની કેપિટલને બેઝ લઈશું, સેકન્ડ સ્ટેપમાં મિતેશની કેપિટલને બેઝ લઈશું, એટલે આપણે સરપ્લસ કેપિટલ મળી જશે. સો ફોર ફર્સ્ટ સ્ટેપ capital factor of Rajesh is to be taken as a base. Let's do it here. Statement of surplus capital based on capital factor. Actual capital અહીંયા જે આપણે એડજસ્ટ કરી છે એ લખીશું. 84,000, 59,000, 31,000. બેઝ કોને લેવાનું છે? રાજેશની કેપિટલને. 2 ભાગ પર 31,000, 3 ભાગ પર કેટલું? So for Hitesh and Mitesh 46,500, 46,500. એટલે અહીંયા જે આ પ્રપોર્શનેટ કેપિટલ છે એ કેવી રીતે હોવી જોઈએ? બેઝ લેવાનું અને નફા નુકસાનના પ્રમાણમાં હોવી જોઈએ. ક્લિયર? સો ફર્સ્ટ લેવલ સરપ્લસ 12,500 ફોર મિતેશ, 37,500 ફોર હિતેશ. નેક્સ્ટ સ્ટેપમાં આપણે બેઝ તરીકે લઈશું મિતેશની કેપિટલ, કારણ કે રેશિયો બંનેનો સેમ છે 3:3. સો મિતેશ 12,500 કેપિટલ 3 ભાગ પર લાવે તો હિતેશને પણ કેટલી લાવવી જોઈએ? 12,500. સો ધી ફાઇનલ સરપ્લસ ઇઝ ઓફ હિતેશ 25,000. So this is how we can calculate, we can prepare a statement of surplus capital. First paid 25,000 to Hitesh, લાસ્ટમાં જે મળ્યું છે એના પહેલાં જે મળ્યું છે એ 12,500 and 12,500 to Hitesh and Mitesh in equal ratio, and then we have to pay to all the partners in their profit sharing ratio. આ તમને ક્યારે સમજાશે? જ્યારે આપણે પ્રેક્ટિકલ એક્ઝામ્પલ, આખા પ્રેક્ટિકલ એક્ઝામ્પલ કરીશું ત્યારે ક્લિયર સમજાશે. હાલ પૂરતું તમારે શું સમજવાનું છે? હાઉ ટુ પ્રિપેર અ સ્ટેટમેન્ટ ઓફ સરપ્લસ કેપિટલ. હજુ એક એક્ઝામ્પલ કરીએ થોડોક અલગ. રામ, રહીમ એન્ડ સત્યા are partners sharing profit and loss in 3:2:1. Capital of partner Ram 90,000, Rahim 50,000, Satya 40,000.
The balance sheet showed 36,000 of general reserve જે આપણે એડ કરીશું and withdraw of Rahim 10,000 and Satya 16,000. પાર્ટનરનું કંઈક withdrawal આપેલું છે. Prepare a statement of surplus capital. Prepare a statement of surplus capital. Clear? So let's do it here. First, add reserve to capital, deduct withdrawal. જે રિઝર્વ છે એને એડ કરીશું, વિથડ્રો છે એ માઇનસ કરીશું. સી હિયર capital as per balance sheet. Add reserve 3:2:1 less withdrawal directly given 10,000 for Rahim, 16,000 for Satya. So actual new capital is 1,08,000 for Ram, 52,000 for Rahim and 30,000 for Satya. Find out capital factor. Profit sharing ratio is 3:2:1. So the capital factor of Ram 36,000, Rahim 26,000, Satya 30,000. સૌથી ઓછો capital factor Rahim. તો એની capital સૌથી ઓછી. સૌથી વધારે capital factor Ram 36,000. તો સૌથી ઓછી capital Rahim, એનાથી વધારે સત્યા, સૌથી વધારે રામ. તો અહીંયા રહીમની કેપિટલને આપણે બેઝ તરીકે લઈશું. ક્લિયર? લેટ્સ પ્રિપેર અ સ્ટેટમેન્ટ ઓફ સરપ્લસ કેપિટલ. એકદમ ઇઝી છે. સી હિયર capital after adjustment Ram, Rahim and Satya 1,08,000, 52,000 and 30,000. બેઝ કોને લેવાનું છે? રહીમની કેપિટલને આપણે બેઝ તરીકે લેવાનું છે. 2 ભાગ પર 52,000. તો નફા નુકસાન પ્રમાણ જે આપેલું છે 3:2:1 એના મુજબ રામની કેપિટલ થશે 78,000 અને સત્યાની કેપિટલ થશે 26,000. ફર્સ્ટ લેવલ સરપ્લસ ફોર રામ 30,000, ફોર સત્યા 4,000. હવે અહીંયા આપણે સેકન્ડ લેવલ પર બેઝ કેપિટલ 4,000, એક ભાગ પર 4,000. તો રામના ભાગ છે 3, તો 3 પર કેટલા? 3 રાશિ કરીશું તો રામની પ્રોપોર્શનેટ કેપિટલ મળશે 12,000. ફાઇનલ સરપ્લસ 18,000 ફોર રામ. જ્યારે આપણે સ્ટેટમેન્ટ ઓફ પીસમેલ ડિસ્ટ્રીબ્યુશન તૈયાર કરીશું એટ ધેટ ટાઈમ ફર્સ્ટ પેડ 18,000 ટુ રામ, પછી 12,000 અને 4,000 ટુ રામ એન્ડ સત્યા, and lastમાં paid to all partners in 3:2:1. Clear? So this is how we have to prepare a statement of surplus capital. If you have any doubt, you can comment in the comment box. Like this channel and share to your friends so that all the students, all your friends can learn accounting very easily and they can score a very good marks. In the next lecture, we will prepare a statement showing piecemeal distribution of cash that we are going to do in the next session. Till that, stay at home, stay safe. Thank you very much. Have a good day.